મારો પરિચય આપું બે પંક્તિઓથી. ચહેરા પર કાળો ટીકો લઈને આવ્યો છું. ચહેરા પર કાળો ટીકો લઈને આવ્યો છું. હું સંકેત, માતૃભાષાનો સંકેત લઈને આવ્યો છું. શુક્રિયા. એક પ્રેમના શેરથી શરૂ કરું. તારા પ્રેમના પ્રવાસે જવું છે. તારા પ્રેમના પ્રવાસે જવું છે. પાછા ફરી ક્યારે ના આવવું છે. તારા પ્રેમના પ્રવાસે જવું છે. પાછા ફરી ક્યારે ના આવવું છે. શોધવા આવે જો કોઈ મને તો ના હું મળું. શોધવા આવે જો કોઈ મને તો ના હું મળું. એવા તારા પ્રેમમાં ખોવાઈ જવું છે. હવે ઇન્સ્ટાગ્રામ પર, સોશિયલ મીડિયા પર જે એક તરફા પ્રેમીઓ હોય છે એમની વ્યથા લખી છે. ડેલી જોઉં છું ઇન્સ્ટા પર પ્રોફાઇલ તારી. ડેલી જોઉં છું ઇન્સ્ટા પર પ્રોફાઇલ તારી. કેટલી સુંદર છે સેલ્ફીમાં સ્માઇલ તારી. તારી દરેક પોસ્ટ પર રહે છે લાઈક મારી. તારી દરેક પોસ્ટ પર રહે છે લાઈક મારી. હોશ ઉડાવે હર ફોટોમાં સ્ટાઇલ તારી. સ્ટેટસ તારું વારંવાર જોઉં છું. સ્ટેટસ તારું વારંવાર જોઉં છું. ગેલેરી ફૂલ છે સ્ક્રીનશોટ ફોટોથી ફાઇલ તારી. તું ફોલો કરે કે ના કરે મને. તું ફોલો કરે કે ના કરે મને. તને ફોલો કરી ઉડે છે દિલમાં મિસાઇલ તારી. ડેલી જોઉં છું ઇન્સ્ટા પર પ્રોફાઇલ તારી. શુક્રિયા. હવે એક ગુજરાતી મૂવી આવી હતી હેલ્લારો. તમે જોઈ હશે. કોણે કોણે જોઈ છે? હા, એ મૂવીને નેશનલ એવોર્ડ મળ્યો છે. એમાં જે મેઇન કેરેક્ટર હતું મંજરી નામનું, એ કેરેક્ટર પુરુષોના દર સામે લડે છે, અંધવિશ્વાસ સામે લડે છે. તો એ કેરેક્ટર પર મેં એક કવિતા લખી છે. મંજરીની સોચે વાળી ભાયરાઓની બીક રે. મંજરીની સોચે વાળી ભાયરાઓની બીક રે. અંધશ્રદ્ધાની પીઠ પર એની એવી ઢીક રે. વાવ્યા એણે હૈયાઓમાં બદલાવના બીજ રે. ઉગ્યા ફૂલડાઓ કાંટાઓની છોડી બીક રે. ઢોલીની તાલ લઈને આવી એની મજલની જીત રે. ગરબાની તાલે નાચી એ તો જાણે માળીનું પ્રતીક રે. હેલ્લારો એવો જાગ્યો જાણે આસમાની વીજ રે. હેલ્લારો એવો જાગ્યો જાણે આસમાની વીજ રે. અંધશ્રદ્ધાની પીઠ પર એની એવી ઢીક રે. શુક્રિયા. હવે એક કવિતા છે યાદ કરીને સાંભળજો. સીધી લીટી ના દોરાઈ કાગળ પર. સીધી લીટી ના દોરાઈ કાગળ પર તો ફૂટપટ્ટી યાદ આવી મને. ક્ષેત્રફળનો દાખલો આવ્યો પેપરમાં. ક્ષેત્રફળનો દાખલો આવ્યો પેપરમાં તો પરિમિતિ યાદ આવી મને. સપનાઓનો જવાબદારીઓનો જ્યારે મેં કર્યો સરવાળો તો નોકરી યાદ આવી મને. કરી મેં જ્યારે સંબંધોની બાદબાકી. કરી મેં જ્યારે સંબંધોની બાદબાકી તો દોસ્તી યાદ આવી મને. પણ મેં જ્યારે ગણતરી કરી મારા જીવનના યાદગાર પળોની. જ્યારે ગણતરી કરી મેં મારા જીવનના યાદગાર પળોની તો એક તારી યાદ આવી મને. હવે દુઃખ બધાના જીવનમાં આવે છે, સંઘર્ષ બધાના જીવનમાં આવે છે. તો હું એને રણમાં એકલા પડેલા બાવળના ઉદાહરણથી સમજાવું છું. ના જળ ના ઝાકળની આશ એને. ના જળ ના ઝાકળની આશ એને. સુના રણમાં એકલું રહી ગયું બાવળ. ના જળ ના ઝાકળની આશ એને. સુના રણમાં એકલું રહી ગયું બાવળ. જંગલના સમાજે જાણે કાઢી મૂક્યો એને. જંગલના સમાજે જાણે કાઢી મૂક્યો એને. સૂરજની કાર ગરમીમાં તપતું રહ્યું બાવળ. ન ફૂલ ખીલતા ન ફળ લાગતા એને. ન ફૂલ ખીલતા ન ફળ લાગતા એને. કાંટાઓની દાળખી બની રહ્યું બાવળ. ના કોઈ રાહી રોકાતો. ના કોઈ રાહી રોકાતો.
ના કોઈ ધાગો બાંધતું એને, પવનના સુસવાટા સહેતું રહ્યું બાવળ. હર તરફથી દુઃખોએ તકલીફોએ ઘેર્યો એને, હર તરફથી દુઃખોએ તકલીફોએ ઘેર્યો એને, તો પણ મક્કમ બની લડી રહ્યું બાવળ, તો પણ મક્કમ બની લડી રહ્યું બાવળ. હવે છેલ્લે જે સિંગલ છે અને જે ચાના લવર છે એમના માટે. તું ના હશે તો કાંઈ નહીં, તું ના હશે તો કાંઈ નહીં, તારી યાદોથી જીવી લઈશું અમે. તું ના હશે તો કાંઈ નહીં, તારી યાદોથી જીવી લઈશું અમે. રકાબી ના હશે તો કાંઈ નહીં, ખાલી કપથી ચા પી લઈશું અમે, ખાલી કપથી ચા પી લઈશું અમે. શુક્રિયા.